નમસ્કાર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પીએચડી પ્રવેશ પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીઓ માટે રિસર્ચ પ્રપોઝલ તૈયાર કરવા માટે આજ રોજ સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અત્રે ઉપસ્થિત મહાનુભાવો, ગુરુજનો, વડીલો તથા વિદ્યાર્થી ભાઈઓ બહેનોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજના આ સેમિનારમાં એક્સપર્ટ દ્વારા રિસર્ચ પ્રપોઝલ કઈ રીતે તૈયાર કરવું અને રિસર્ચ પ્રપોઝલ તૈયાર કરવામાં કઈ કઈ કાળજી રાખવી તે અંગે વિસ્તૃત જ્ઞાન આપવામાં આવશે. આ સેમિનાર આપ સર્વે વિદ્યાર્થીઓને રિસર્ચ પ્રપોઝલ તૈયાર કરવામાં મદદરૂપ થશે તેવી આશા સહ હું મારી વાણીને અહીં વિરામ આપું છું. અસ્તુ. વાલા વિદ્યાર્થી મિત્રો, આજરોજ આપણે રિસર્ચ પ્રપોઝલ સરસ રીતે કેમ બનાવાય એ માટેના આજના સેમિનારમાં એકત્ર થયા છીએ. તેમાં આપ સૌનું સ્વાગત કરું છું. હજુ ગઈકાલે જ આપ સૌએ પીએચડી એન્ટ્રન્સ પરીક્ષા આપી અને આપ લોકો પાસ થયા હશો. આપ સૌ થોડા જ દિવસોમાં ડિપાર્ટમેન્ટલ રિસર્ચ કમિટી સમક્ષ આપની રિસર્ચ પ્રપોઝલ્સ બનાવી અને સબમિટ કરવા જઈ રહ્યા છો, ત્યારે આજનો આ સેમિનાર આપ સૌને ખૂબ ઉપયોગમાં આવશે એમ હું માનું છું. વિદ્યાર્થી મિત્રો, આપ સૌની આ રિસર્ચ પ્રપોઝલ્સ માત્ર પીએચડી ડિગ્રી લેવા માટે નહીં, પરંતુ સમાજને પણ ઉપયોગી બને એવા પ્રકારની રિસર્ચ બની રહે તેવા ટોપિકો પસંદ કરો એવી મારી ખાસ ભલામણ છે. સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. સૌનું શુભ થાય, સૌનું મંગલ થાય. જય ભારત, જય હિન્દ. મિત્રો, આજે આપણે સંશોધન દરખાસ્ત એટલે કે પ્રસ્તાવના એટલે કે પ્રપોઝલ વિશે માહિતી મેળવશું. તો સ્વાભાવિક પહેલો પ્રશ્ન થાય કે સંશોધન દરખાસ્ત શું છે? સંશોધન કાર્યનું તે પ્રથમ પગથિયું છે. બીજી રીતે કહીએ તો સંશોધન કાર્યની બ્લુપ્રિન્ટ છે અને સંશોધન કાર્યની ગાઈડ એટલે કે માર્ગદર્શિકા પણ છે. સંશોધન દરખાસ્તના વિભાગો મુખ્યત્વે 4 વિભાગો પાડવામાં આવે છે. પહેલું, સંશોધન સમસ્યાનો પરિચય. બીજું, કાર્ય પદ્ધતિ એટલે કે સંશોધન પ્રક્રિયા. ત્રીજું, સમય અને આર્થિક બાબતોનું આયોજન. અને સંશોધનનો પરિચય એટલે કે બાયોડેટા. આ ચોથો વિભાગ મેન્ડેટરી નથી, એટલે કે ફરજિયાત નથી, આપવો હોય તો આપી શકાય. પરિચય વિભાગના ઘટકો જોઈએ તો શીર્ષક, સમસ્યા કથન, સંબંધિત સાહિત્યની સમીક્ષા, અભ્યાસના હેતુઓ, ઉત્કલ્પનાઓ કે અભ્યાસના પ્રશ્નો, મૂળભૂત પૂર્વધારણાઓ, અભ્યાસની સાર્થકતા તેમજ ક્ષેત્ર મર્યાદાઓ અને અભ્યાસનો વ્યાપ છે. અભ્યાસના શીર્ષકમાં વિષય વસ્તુને સૂચવતું શીર્ષક હોવું જોઈએ. તે સરળ ભાષામાં અને વ્યાવસાયિક એટલે કે સંશોધનના સ્વરૂપની ભાષામાં લખાયેલું હોવું જોઈએ. અભ્યાસના હેતુઓ તરફ કેન્દ્રિત હોય તેવું શીર્ષક હોવું જોઈએ. અભ્યાસના સ્વરૂપ અંગે વાચકોને પરિચિત કરે તે જરૂરી છે. અભ્યાસના મુખ્ય ચલો, વ્યાપ વિશ્વ અને તેના સંબંધોની સ્પષ્ટતા હોવી જોઈએ. તેમજ તે પૂર્વગ્રહ મુક્ત, બિન અલંકારિત, બિન વિવાદાસ્પદ, નહીં અતિ લાંબુ કે નહીં અતિ ટૂંકું. પછીનો મુદ્દો છે સમસ્યા કથન. સમસ્યા કથન એટલે માત્ર શીર્ષક જ લખવું એવું નથી. તેમાં શીર્ષકનું વિસ્તૃતીકરણ છે. સમસ્યાના ચલોની સામાન્ય ઓળખ અને તેમની વચ્ચેના સંબંધો દર્શાવવાના હોય છે. કેવા પ્રકારનું કાર્ય કઈ રીતે થશે તેનો ખ્યાલ આપવાનો હોય છે. પછીનો મુદ્દો છે સંબંધિત સાહિત્યની સમીક્ષા. આ અતિ મહત્વનો
અને અનિવાર્ય ફરજિયાત કરવું પડે એવો ઘટક છે. સૈદ્ધાંતિક અને વ્યવહારુ આધારોનું માળખું ટૂંકમાં દર્શાવવું જોઈએ. સમસ્યાને લગતા છેલ્લામાં છેલ્લા સંશોધનોના પ્રવાહથી રજૂઆત કરો. સમસ્યાના કયા ચલોનો સમાવેશ કરવો, ઉત્કલ્પનાની રચના, નમૂનો, ઉપકરણો, માહિતી પ્રાપ્તિની પ્રવિધિ, માહિતીનું પૃથ્થકરણ અને સંશોધન યોજના અંગે સંશોધકને તેમાંથી માર્ગદર્શન મળી રહે છે અને તે નિર્ણય લઈ શકે છે. આમ કોઈ પણ કામ શરૂ કરતા પહેલાં સંશોધકે સંબંધિત સાહિત્યની સમીક્ષા કરવી અનિવાર્ય છે. સંશોધનમાં ન જણાવેલી હોય પણ સંશોધકને દેખાય તેવી અગાઉના સંશોધનોની મર્યાદાઓ કે ઉણપની નોંધ લેવી જોઈએ. પછી અભ્યાસના હેતુઓ. અભ્યાસના હેતુઓ કેન્દ્રવર્તી ભાગને સ્પષ્ટ કરે છે. શીર્ષકના પેટા શીર્ષકો છે. કયા ચલોનો સમાવેશ થયો છે તે દર્શાવે છે. હેતુઓ સ્પષ્ટ સ્વરૂપે લખાવા જોઈએ. જરૂર કરતાં વધારે કે બિનજરૂરી હેતુઓ આપવા નહીં. સંબંધિત સાહિત્યના ઊંડા અભ્યાસના આધારે હેતુઓ નક્કી કરી શકાય છે. હેતુઓનું પ્રતિનિધિત્વ કરે તે પ્રકારે દરખાસ્તનું શીર્ષક રચાવવું જોઈએ. હેતુઓને આધારે ઉત્કલ્પનાઓ રચાશે, નમૂનાની પસંદગી થશે, માહિતી પૃથ્થકરણની પ્રવિધિ નક્કી થશે અને અભ્યાસના તારણો અને પરિણામો હેતુઓના સંદર્ભમાં જ મળશે. પછી અભ્યાસની ઉત્કલ્પનાઓ. સંશોધન શરૂ કરતા પહેલાં કેવા પરિણામો મળશે તે અંગેની આગાહી કરતા વિધાનો છે. ઉત્કલ્પનાઓ કામચલાઉ જવાબો છે અથવા પરિણામો અંગેની ધારણા છે. સમસ્યામાં સમાયેલા ચલો વચ્ચેના સંબંધોની આગાહી વ્યક્ત કરતા વિધાનો છે. ઉત્કલ્પનાઓ તૈયાર કરવાથી સમસ્યાનું સ્વરૂપ, સંશોધન માટેની તાર્કિક જરૂરિયાત, માહિતી એકત્રીકરણના ઉપકરણો અને પ્રવિધિ તેમજ માહિતી પૃથ્થકરણ પ્રવિધિ અંગેનો ખ્યાલ આવે છે. ઉત્કલ્પનાઓ અભ્યાસને કેન્દ્રિત કરે છે, દિશા સૂચવે છે, સંશોધન કાર્યને સરળ બનાવે છે. માહિતીનું એકત્રીકરણ અને પૃથ્થકરણ કરતાં પહેલાં જ ઉત્કલ્પનાઓ તૈયાર કરવી જોઈએ. માહિતીના પૃથ્થકરણના પરિણામોને આધારે ઉત્કલ્પનાઓનો અસ્વીકાર કે અસ્વીકાર ન કરવા અંગેનો નિર્ણય લેવાય છે. ઉત્કલ્પનાઓના પ્રકાર છે, જેમાં સામાન્ય રીતે સંશોધન ઉત્કલ્પના, શૂન્ય ઉત્કલ્પના, દિશાસૂચક ઉત્કલ્પના અને બિન દિશાસૂચક ઉત્કલ્પના તેમજ પ્રશ્ન સ્વરૂપ ઉત્કલ્પના. મૂળભૂત પૂર્વધારણાઓ. પૂર્વધારણાઓ એ એવા વિધાનો છે કે જે સત્ય તરીકે સ્વીકારી લેવામાં આવ્યા હોય છે. સૈદ્ધાંતિક સત્ય તરીકે દર્શાવવા ચોક્કસપણે અપરિવર્તનશીલ ઘટકો કે જે અભ્યાસને અસર કરતા હોય તેનો પણ પૂર્વધારણા તરીકે સ્વીકાર કરવામાં આવે છે. પૂર્વધારણાઓને તર્ક, આંકડાકીય પુરાવાઓ કે અધિકૃત સંદર્ભોનો આધાર આપવો પડે. ત્યારબાદ અભ્યાસની સાર્થકતા. અભ્યાસની યોગ્યતા એટલે કે શા માટે સંશોધન હાથ ધરવું જરૂરી છે. પછી અભ્યાસની ઉપયોગિતા. પરિણામો કોને કોને કેટલા પ્રમાણમાં કઈ રીતે ઉપયોગી થશે તે જણાવવું જોઈએ. અભ્યાસની તાર્કિકતા. ભાવિ જ્ઞાનમાં શું ઉમેરો કરશે. અગાઉના સંશોધનો દ્વારા પ્રાપ્ત જ્ઞાનમાં શું ઘટે છે. પ્રસ્તુત સંશોધન આ ગાળો શી રીતે પૂરશે તે અવશ્ય જણાવવું જોઈએ.
અગાઉના સંશોધનો અને પ્રસ્તુત સંશોધનો વચ્ચે મોટો સમયગાળો નવી પ્રવિધિઓ વડે જૂના પરિણામોની ચકાસણી કરી શકાય, એટલે કે પુનરાવર્તન અભ્યાસ થઈ શકે. અન્ય સંશોધનોમાંથી સમર્થન કરતા વિધાનો ટાંકીને સમસ્યા અંગેની માહિતીની ઉણપો બતાવવી જોઈએ. પ્રસ્તુત સંશોધનમાં તે શી રીતે દૂર કરવામાં આવશે તે પણ દર્શાવવું જરૂરી છે. ક્ષેત્ર મર્યાદા અથવા વ્યાપ. કઈ બાબતોને ધ્યાનમાં લઈને પ્રસ્તુત અભ્યાસ હાથ ધરવામાં આવશે તેની સ્પષ્ટતાઓ કરવી જોઈએ. અભ્યાસના પરિણામો કોને લાગુ પડશે તે દર્શાવો. અભ્યાસની પદ્ધતિને લગતી બાબતો જેવી કે નમૂના પસંદગી, ઉપકરણોની રચના, પસંદગી, ઉપયોગ, માહિતીનું એકત્રીકરણ, પૃથ્થકરણ પ્રવિધિ અંગે જરૂરી સ્પષ્ટતાઓ કરવી જોઈએ. પછી બીજો વિભાગ ઘટક છે કાર્ય પદ્ધતિ વિભાગ. આ વિભાગમાં જોઈએ તો વ્યાપ વિષય અને નમૂનો, સંશોધન યોજના એટલે કે સંશોધન પદ્ધતિ, ઉપકરણ પસંદગી અથવા રચના, માહિતી એકત્રીકરણ અને માહિતી પૃથ્થકરણની પ્રવિધિ. આ ઉપરાંત જો સંશોધક કોઈ પ્રકારનો કાર્યક્રમ રચવાના હોય તો તેની વિગત પણ આ વિભાગમાં આવે છે. વ્યાપ વિશ્વ અને નમૂનો. વ્યાપ વિષયની સ્પષ્ટતા કરવી, ચોકસાઈથી તેનું વર્ણન કરવું. નમૂનો કેટલો, કેવો પસંદ કરશો અને શા માટે પસંદ કરશો તે જણાવો. નમૂના પસંદગીની પ્રયુક્તિ સમજાવો. નમૂનાના પાત્રોના લક્ષણો જેવા કે જાતિ, ઉંમર, અભ્યાસ કક્ષા, વિસ્તાર, રહેણાંક, આર્થિક સામાજિક સ્થિતિ વગેરે અંગેની વર્ણનાત્મક અને સંખ્યાત્મક માહિતી આપવી જોઈએ. નમૂનો પર્યાપ્ત મોટો, વ્યાપ વિશ્વનું પ્રતિનિધિત્વ કરતો અને પૂર્વગ્રહ મુક્ત હોવો જોઈએ. ત્યારબાદ સંશોધન યોજના, જે સંશોધન પ્રક્રિયાનું હાર્દ છે. સંશોધન કયા પ્રકારનું છે તે જણાવો, જેમ કે સંખ્યાત્મક કે ગુણાત્મક કે મિશ્ર, મૂળભૂત, વ્યવહારુ કે ક્રિયાત્મક, ભૂતકાળને લગતું ઐતિહાસિક કે પ્રવર્તમાન બાબતોને લગતું વર્ણનાત્મક, ભવિષ્યના સંદર્ભમાં હોય તો પ્રાયોગિક. સંશોધન અભ્યાસ કઈ રીતે હાથ ધરવામાં આવશે, કયા ક્રમમાં સંશોધન પ્રક્રિયા આગળ વધશે તે અંગેની યોજનાનું વર્ણન કરો. ઉપકરણ. માહિતી પ્રાપ્ત કરવા માટે ઉપકરણની જરૂર પડે. જો ઉપકરણ તૈયાર ઉપલબ્ધ હોય તો તે પસંદ કરવામાં આવે અને જો તૈયાર ન હોય તો બનાવવું પડે, તેની સંરચના કરવામાં આવે. માહિતી એકત્રીકરણ કરવા માટે ઉપકરણ કે સાધનનું વર્ણન સ્પષ્ટપણે કરવું જોઈએ. તૈયાર ઉપકરણ ઉપલબ્ધ હોય તો તેનું વિગતે વર્ણન કરો. ઉપકરણ રચવાનું હોય તો ઉપકરણ સંરચના અને પ્રમાણીકરણ અંગેની પ્રવિધિ ક્રમાનુસાર અને ચોકસાઈથી વર્ણવી જોઈએ. ખાસ કરીને કલમ પૃથ્થકરણ, વિશ્વસનીયતા, યથાર્થતા તેમજ માનાંકો. અન્ય ભાષાના ઉપકરણનો ઉપયોગ કરવાના હો તો ઉપકરણનું રૂપાંતરણ કરવાની અધિકૃત રીતનું વર્ણન કરવું. એટલે કે જો ઉપકરણ અંગ્રેજીમાં હોય અને તમે તે ગુજરાતીમાં ઉપયોગમાં લેવા માંગતા હો તો અંગ્રેજીનું ગુજરાતી કરાવવું. અંગ્રેજી પણ જાણતા હોય અને ગુજરાતી પણ જાણતા હોય તેમજ સંશોધન કાર્યથી પરિચિત હોય તેવા વ્યક્તિ પાસે આ કામ કરાવવું. એટલે અંગ્રેજી ઉપકરણનું ગુજરાતીકરણ થશે. ત્યારબાદ આ ગુજરાતીકરણનું પાછું અંગ્રેજી કરાવવું કોઈ બીજી વ્યક્તિ પાસે, અને
પહેલું અંગ્રેજી અને બીજું અંગ્રેજી, પહેલું ગુજરાતી, આ બધા વચ્ચે કેટલો તાલમેલ છે તે મહત્વનું છે. માહિતી પૃથ્થકરણની પ્રવિધિ. નમૂના પાસેથી મેળવેલી માહિતીના વર્ગીકરણ અને પૃથ્થકરણ અંગેની વિગતો ટૂંકમાં રજૂ કરવી જોઈએ, જેમાં માહિતીનું સ્વરૂપ, માહિતીની માપન કક્ષા એટલે કે માહિતી ઓળખ અંક, ક્રમાંક, અંતરાલ કે ગુણોત્તર કઈ માપ પદ્ધતિ પર મેળવી છે તે દર્શાવો. માહિતીની માપન કક્ષાને અનુરૂપ અંકશાસ્ત્રીય પ્રયુક્તિની પસંદગી અંગેની વિગતો આપો. અંકશાસ્ત્રી પ્રયુક્તિઓમાં વર્ણનાત્મક આંકડાશાસ્ત્ર, ટી કસોટી, વિચરણ પૃથ્થકરણ, સહવિચરણ પૃથ્થકરણ, કાયવર કસોટી, સહસંબંધાંક, શતમાન વગેરે. અભ્યાસના હેતુઓ અને ઉત્કલ્પનાઓને આધારે માહિતીનું પૃથ્થકરણ શી રીતે કરશો તેનું વર્ણન કરો. ઐતિહાસિક એટલે કે દસ્તાવેજી પુરાવાઓનું આંતરિક તેમજ બાહ્ય વિવેચન યથાર્થતા કઈ રીતે કરશો તે જણાવો. ગુણાત્મક માહિતી પરનું સંશોધન હોય તો વિષય વસ્તુ પૃથ્થકરણનો ઉપયોગ કરવો જોઈએ, જેમાં ખાસ કરીને ત્રિકોણીકરણ અંગેની સ્પષ્ટતાઓ કરવી જોઈએ. ત્યારબાદ સમય આયોજન. સમગ્ર અભ્યાસ પૂરો કરવામાં લાગતા સમયનું વિગતવાર આયોજન બતાવવું જરૂરી છે. સમગ્ર સંશોધન કાર્યને વિવિધ તબક્કાઓમાં વહેંચી દો, જેમ કે ઉપકરણ સંરચના, પ્રમાણીકરણ, માહિતી પ્રાપ્તિ અને પૃથ્થકરણ, અહેવાલ લેખન, ટાઈપિંગ વગેરે. દરેક તબક્કાને વ્યવસ્થિત રીતે પાર પાડવામાં અંદાજે કેટલો સમય લાગશે તે દર્શાવો. જો તમે કોઈ પાસેથી ગ્રાન્ટ મેળવવાના હો, તમને કોઈ આર્થિક મદદ કરવાનું હોય, તો આ વખતે તમારે આર્થિક બાબતોનું આયોજન દર્શાવવું જરૂરી બને. આર્થિક સહાય મેળવવા માટે દરખાસ્તને સરકાર, ખાનગી સંસ્થા કે સ્વાયત્ત સંસ્થા પાસે રજૂ કરવાની હોય તો તેનું બજેટ દર્શાવો. સંશોધન અભ્યાસમાં અંદાજે કેટલો ખર્ચ થશે તેનો ખ્યાલ આપો. પત્ર વ્યવહાર, પ્રિન્ટિંગ, મુસાફરી, માહિતી એકત્રીકરણ, સ્ટેશનરી, વેતન, માનદ વેતન કે પૃથ્થકરણ. આ ઉપરાંત 10% વધુ ખર્ચ આકસ્મિક ખર્ચ તરીકે દર્શાવો. અને છેલ્લો વિભાગ સંદર્ભ ગ્રંથોની સૂચિ. સંશોધન માટે, સમસ્યા પસંદગી માટે તેમજ સંશોધન કાર્ય હાથ ધરવામાં ઉપયોગી સાહિત્યની યાદી માન્ય શૈલીમાં એટલે કે એપીએસ સ્ટાઇલમાં રજૂ કરો, જેમાં પુસ્તકો, જર્નલ્સ, સામાયિકો, સંશોધન અહેવાલો અને જો ઇન્ટરનેટનો ઉપયોગ કરતા હો તો URL અને અન્ય દસ્તાવેજોની યાદી આપવી જરૂરી બને. જો સંશોધન કાર્ય શરૂ કરતા પહેલાં કેટલીક મંજૂરીની તેમજ કોઈ બાબતની ઉપલબ્ધતા, પ્રાપ્યતાની ખાતરી કરવી પડે. આવી મંજૂરી અને ખાતરીના આધારો પરિશિષ્ટ સ્વરૂપે જોડવા જોઈએ. જેમ કે તમે કોઈ તૈયાર ઉપકરણ વાપરતા હો તો તૈયાર ઉપકરણ વાપરતા પહેલાં ઉપકરણ રચનારની મંજૂરી મેળવવી આવશ્યક છે. અને છેલ્લો વિભાગ જે ફરજિયાત નથી પણ મૂકવો હોય તો મૂકી શકાય, જેને બાયોડેટા કે સંશોધનની ઓળખ તરીકે ઓળખાય છે, જેમાં સંશોધક તરીકેની તમારી યોગ્યતા, સંશોધન અનુભવો, પૂરા કરેલા સંશોધન પ્રોજેક્ટોની વિગતો, સેમિનાર કોન્ફરન્સમાં રજૂ કરેલા સંશોધન પત્રો, પ્રસિદ્ધ થયેલા સંશોધન પત્રો કે લેખો, સંશોધન સંબંધિત પુસ્તક પ્રકાશનો, તમે પસંદ કરેલા સમસ્યાના ક્ષેત્રમાં જાણીતા નિષ્ણાતો કે
વિદ્વાનોની ભલામણો. તો આમ મિત્રો, સામાન્ય રીતે સંશોધન દરખાસ્ત એટલે કે પ્રસ્તાવમાં આટલી વિગતોનો સમાવેશ થાય છે. ફેકલ્ટીએ તેમાં થોડોક ભેદ હોઈ શકે, પણ આ મુખ્ય બાબતો છે. આ સંશોધન દરખાસ્તના મુખ્ય મુદ્દાઓ હતા. એ અંગેની વિગતે સમજૂતી માટે તમારે કોઈ સારા સંશોધનના પુસ્તકનો અભ્યાસ કરવો જોઈએ. મિત્રો, દરખાસ્ત એટલે કે સંશોધન પ્રસ્તાવમાં કઈ કઈ બાબતો આવે તે અંગે આપણે જોયું. આ ઉપરાંત સંશોધનમાં એક અગત્યનું પદ ચલ એટલે કે વેરિયેબલ છે. આ વેરિયેબલ શું છે એ અંગે આપણે પહેલાં જોઈ લઈએ. સંશોધનમાં ચલ એક અગત્યનું પદ છે. કોઈ બાબતના લક્ષણ કે ગુણના મૂલ્યમાં ફેરફાર થઈ શકે તેને ચલ કહે છે. સંશોધન અભ્યાસનું ઊંડાણ ચલોને આધારે નક્કી થાય છે. ચલો મૂર્ત કે અમૂર્ત હોઈ શકે. અમૂર્ત ચલોના વ્યવહારુ અર્થ આપવા પડે. દાખલા તરીકે આપણે કહીએ કે બુદ્ધિ, વિદ્યાર્થીઓ બાળકોની બુદ્ધિ, તો બાળકોની બુદ્ધિનો મારો અર્થ અને બાળકોની બુદ્ધિનો તમારો અર્થ કે અન્ય કોઈનો અર્થ એક સરખો ન હોઈ શકે. દરેકની સમજણ જુદી જુદી હોય. તો સંશોધનમાં તમે કઈ સમજણને સ્વીકારી છે એ સ્પષ્ટ કરવું પડે, જેને વ્યવહારુ વાક્ય કહેવાય. ચલો કેવા હોય તો કે જેને જોઈ શકાય, અવલોકી શકાય, જેને ગણી શકાય કે માપી શકાય તેવા હોવા જોઈએ. જૂથે વ્યક્તિએ કે એક જ વ્યક્તિમાં સમય જતાં ચલ બદલાઈ શકે. કેટલાક ચલો અન્ય ચલોને આધારે નક્કી થતા હોય છે અને અન્ય ચલોને તે અસર કરતા હોય છે. કેટલાક ચલો અન્ય ચલોની અસર પામતા હોય છે. એટલે આમ જુઓ તો ચલની મુખ્ય બે કક્ષા નક્કી થાય. કાંઈ અસર કરતા હોય અને કાંઈ અસર પામતા હોય. તો ચલોના પ્રકારમાં જોઈએ તો મુખ્ય સ્વતંત્ર ચલ, બીજો પરતંત્ર ચલ. સ્વતંત્ર ચલ પરતંત્ર ચલ ઉપર અસર કરે. કક્ષા ચલ અથવા સ્વતંત્ર ચલ, અંકુશિત ચલ, પરિવર્તક ચલ, આંતરવર્તીય ચલ, બાહ્ય અથવા વટાળ ચલ. હવે જોઈએ તો સ્વતંત્ર ચલ જેમ પરતંત્ર ચલ પર અસર કરે છે એ જ રીતે પરિવર્તક ચલ પણ અસર કરે. અંતર્વર્તી ચલ પણ પરતંત્ર ચલને અસર કરે. નિયંત્રિત ચલ પણ પરતંત્ર ચલને અસર કરતો હોય. બીજું બાહ્ય ચલ પણ પરતંત્ર ચલને અસર કરે. આમ જોઈએ તો પરતંત્ર ચલ એ અસર પામતો ચલ છે, જ્યારે બાહ્ય ચલ, પરિવર્તક ચલ, સ્વતંત્ર ચલ, આંતરવર્તીય ચલ કે નિયંત્રિત ચલ એ અસર કરતા ચલો છે. સ્વતંત્ર ચલ એ અભ્યાસનો મુખ્ય ચલ કહેવાય. આ ચલ સંશોધકના નિયંત્રણમાં હોય છે. આ ચલ સ્વતંત્ર ચલ પર થતી તેની અસર જાણવા માટે પસંદ કરવામાં આવે છે. પ્રાયોગિક સંશોધનમાં સ્વતંત્ર ચલની માવજત આપવામાં આવતી હોય છે. સ્વતંત્ર ચલને કક્ષાઓથી દર્શાવાય છે. પરતંત્ર ચલ સ્વતંત્ર ચલની માવજતની અસર બતાવતો ચલ છે. સ્વતંત્ર ચલનો અમલ કરવાથી, તેને દૂર કરવાથી કે તેમાં ફેરફાર કરવાથી જે ચલ ઉદ્ભવે, અદૃશ્ય થાય કે ફેરફાર પામે તેને પરતંત્ર ચલ કહે છે. અંકુશિત ચલ એક જ સંશોધનમાં બધા જ ચલોનો સમાવેશ કરવો શક્ય હોતો નથી, અથવા સ્વતંત્ર ચલ સિવાય એવા ચલો હોય છે જેની અસર પરતંત્ર ચલ પર થઈ શકે તેમ હોય, તેમને બાહ્ય કે વટાળ ચલ કહે છે. આ વખતે સંશોધક આવા ચલોને નિયંત્રિત કરી અસરહીન બનાવે છે, જેથી તેની અસર તટસ્થ થાય છે. આવા ચલોને અંકુશિત ચલો કહે છે. પછી પરિવર્તક ચલ. સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલ વચ્ચેના સંબંધોને અસર કરી શકે તેમ હોય તેવા ચલને પરિવર્તક ચલ કહે છે. પરિવર્તક ચલને ગૌણ સ્વતંત્ર ચલ તરીકે પણ ઓળખાય છે. પછી આંતરવર્તીય ચલ.
આ પરતંત્ર ચલ પર અસર કરતો ચલ છે, પરંતુ તેની અસર જોઈ શકાતી નથી કે માપી શકાતી નથી કે લાગુ પાડી શકાતી નથી. પરિવર્તક ચલોની માત્ર ધારણા જ થઈ શકે છે. પછી વાટાળ ચલ અથવા બાહ્ય ચલ, આ એવા ચલ છે જેઓ સ્વતંત્ર ચલ પર અસર કરે છે, પરંતુ તેમને નિયંત્રિત કરી શકાતા નથી. બાહ્ય ચલો અતિ ખતરનાક ચલો છે. તેઓ અભ્યાસની પ્રમાણભૂતતાને જોખમાવે છે. પરતંત્ર ચલ સ્વતંત્ર ચલ કયા ચલને કારણે છે તે નક્કી કરી શકાતું નથી. પરિણામોનું અર્થઘટન કરતી વખતે આવા ચલોને ધ્યાનમાં લેવા જોઈએ. હવે મિત્રો, આપણે થોડુંક ડિટેલમાં ચલો, હેતુઓ, ઉત્કલ્પના અને પૃથ્થકરણ અંગે જોઈએ. ધારો કે કોઈ વ્યક્તિ વિદ્યાર્થીઓની, બાળકોની માનસિક ક્ષમતા કે બૌદ્ધિક ક્ષમતાનો અભ્યાસ કરવા માગે છે, તો એનું ટાઇટલ, સાદું ટાઇટલ આ રીતનું થાય: વિદ્યાર્થીઓની માનસિક ક્ષમતાનો અભ્યાસ. પછી હેતુમાં જો આવો તો હેતુમાં પહેલો હેતુ એવો બને કે વિદ્યાર્થીઓની માનસિક ક્ષમતા ચકાસવી. આ હેતુ છે. એટલે એને વિદ્યાર્થીઓનો નમૂનો પસંદ કરવો પડે. હવે માની લો કે નમૂનો 12,000 વિદ્યાર્થીઓનો પસંદ કર્યો. હવે 12,000 વિદ્યાર્થીઓને કોઈ માનસિક ક્ષમતા કસોટી આપવામાં આવે, એમના પ્રાપ્તાંકો મેળવવામાં આવે અને આ પ્રાપ્તાંકોની સરાસરી પ્રમાણ વિચલન શોધવામાં આવે, તો ખ્યાલ આવે કે વિદ્યાર્થીઓની માનસિક ક્ષમતાની સરાસરી શું છે. હવે જો અભ્યાસ ડિટેલમાં કરવો હોય, ઊંડાણમાં કરવો હોય, તો આ વિદ્યાર્થીઓ ક્યાંથી પસંદ કર્યા? તો માની લો કે ધોરણ 10, 11 અને 12 આ 3 વર્ગમાંથી વિદ્યાર્થીઓ પસંદ કરવામાં આવે અને આ વિદ્યાર્થીઓની માનસિક ક્ષમતા શોધી અને સરાસરી શોધવામાં આવે, તો ખ્યાલ આવે કે 10મા ધોરણના વિદ્યાર્થીઓની માનસિક ક્ષમતા, 11મા ધોરણના વિદ્યાર્થીઓની માનસિક ક્ષમતા અને 12મા ધોરણની વિદ્યાર્થીઓની માનસિક ક્ષમતા કેવી છે? એક જ સરખી જોવા મળે છે કે એમાં તફાવત છે? હવે આ તફાવત છે એ જાણવા માટે અંકશાસ્ત્રી પ્રયુક્તિઓ, જેને વિચરણ પૃથ્થકરણ કહેવામાં આવે છે, એની મદદથી શોધી શકાય. હવે એટલે આ થોડુંક ડિટેલમાં કામ થયું. હવે માનો કે એનાથી પણ વધારે ડિટેલમાં જવું હોય તો દરેક ધોરણમાં છોકરીઓ અને છોકરાઓની સંખ્યા શોધો. પછી 10મા ધોરણની છોકરીઓ, 11મા ધોરણની છોકરીઓ, 12મા ધોરણની છોકરીઓનું એક જૂથ બનાવો અને એવી જ રીતે છોકરાઓનું 10માના, 11માના, 12માના નું બીજું જૂથ બનાવો. આ બે જૂથની સરાસરી કાઢો, પ્રમાણ વિચલન કાઢો અને તપાસો કે બેમાં ફેર છે કે નહીં. અને જો ફેર આવે તો એ વાસ્તવિક છે કે કેમ, આના માટે ટી કસોટી કરવામાં આવે. એટલે આમ જુઓ તો જ્યારે 3 જૂથને સરખાવવાની વાત આવે ત્યારે વિચલન પૃથ્થકરણનો ઉપયોગ થાય અને 2 જૂથને સરખાવવાની વાત આવે ત્યારે ટી કસોટીનો ઉપયોગ થાય. તો આમ જુઓ તો પહેલાં આપણે માત્ર વિદ્યાર્થીઓની બૌદ્ધિક ક્ષમતા વિશે વાત કરી, પછી આપણે ધોરણમાં ગયા, એમાંથી આપણે કુમાર અને કન્યાઓમાં ગયા. તો આમ ચલ છે એ તમારા અભ્યાસને વધુ ને વધુ ઊંડાણમાં લઈ જઈ શકે છે. પછી જ્યારે કોઈ સંબંધ શોધવાની વાત આવે કે દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી છે એ કેટલા કલાક વાંચે છે પરીક્ષાની તૈયારીમાં, બરાબર? અને માનો કે આપણે એવા વિદ્યાર્થીઓ શોધીએ કે જે દિવસના 2 કલાક વાંચતા હોય અને આપણે એવા વિદ્યાર્થીઓ શોધીએ કે જે દિવસના 3 થી 4 કલાક વાંચતા હોય. તો એક જૂથ વધુ વાંચે છે, બીજું જૂથ ઓછું વાંચે છે, બરાબર? હવે આની અસર એમના પ્રાપ્તાંકો એટલે કે પરીક્ષાના સ્કોર ઉપર અસર થાય છે કે કેમ, આપણે એ તપાસવું છે, બરાબર? તો અહીંયા આગળ 2 વચ્ચે સંબંધ છે. આ સંબંધ શોધવા માટે આપણે સહસંબંધાંક મેળવી શકીએ. ઉપરાંત 2 જૂથના પ્રાપ્તાંકો એટલે કે સ્કોરમાં ફેર પડ્યો કે કેમ અભ્યાસને કારણે એ તપાસવા માટે આપણે ટી કસોટી કરી શકીએ. તો સહસંબંધને લગતા પણ અભ્યાસો હોઈ શકે, તફાવત શોધવાના પણ અભ્યાસો હોઈ શકે. નમૂનો મોટો હોવો જરૂરી નથી, પણ વ્યાપ વિશ્વનું પ્રતિનિધિત્વ કરતો
હવે જો સર્વેક્ષણ પ્રકારના અભ્યાસ આપણે હાથ ધરતા હોય તો નમૂનો પ્રમાણમાં મોટો લેવામાં આવે છે, અને જો પ્રાયોગિક સંશોધન કરતા હોય તો ત્યારે નમૂનો પ્રમાણમાં ઓછો લેવામાં આવે છે. કારણ કે પ્રાયોગિક સંશોધનમાં અમુક નિયંત્રણો રાખવા પડે છે. જેમ આગળ આપણે વાત કરી કે કેટલાક ચલો છે એ પરતંત્ર ચલને અસર કરતા હોય, આપણે એ અસર તપાસવી નથી, તો એવાને તટસ્થ કરવા પડે, કંટ્રોલમાં રાખવા પડે. તો આમ પ્રાયોગિક સંશોધનમાં નમૂનો નાનો લઈને પણ કામ કરવામાં આવે છે. તો નમૂનો મોટો હશે કે નાનો એ તમારા અભ્યાસના હેતુ ઉપર નિર્ભર કરશે. તો આમ મિત્રો, સંશોધન એ બહુ જ નાજુક પ્રક્રિયા છે. સમજીને, ન સમજાયા કોકની મદદ લઈને કામ કરવું જોઈએ. અને બીજું, સંશોધનનો વિષય એવો પસંદ કરો કે જે ક્યાંક ને ક્યાંક સમાજને ઉપયોગી થાય. દાખલા તરીકે શિક્ષણશાસ્ત્ર કે સાયકોલોજીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એ શાળાએ જતા બાળકો ઉપરના કોઈ ચલ લઈને અભ્યાસ કરી શકે. પછી તે પ્રાઇમરીના હોય, પ્રી પ્રાઇમરીના હોય, સેકન્ડરી, હાયર સેકન્ડરીના કે કોલેજના વિદ્યાર્થી કોઈ પણ હોઈ શકે. તો એની સમસ્યાઓ લઈ અને સંશોધન હાથ ધરવું જોઈએ. પછી સાયકોલોજીના વિદ્યાર્થીઓ છે એ સમાજને ઉપયોગી થઈ શકે. જેમ કે ટેન્શન, તાણ. આપણે છાપાઓમાં, મીડિયામાં જોઈએ છીએ કે વિદ્યાર્થી ખૂબ ટેન્શનમાં આવી જાય ત્યારે આપઘાત કરે છે, બરાબર. તો ટેન્શન કેમ ઓળખવું અને એને રિલીઝ કરવું, એને ઓછું કેમ કરવું, એ અંગેના સંશોધનો, પ્રાયોગિક સંશોધનો હાથ ધરી શકે. તો આવી રીતે જુદી જુદી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ જુદા જુદા સંશોધનો પસંદ કરે જે સમાજને કોઈને કોઈ રીતે ઉપયોગી થાય. દાખલા તરીકે હોમ સાયન્સની વાત કરીએ, ફૂડ એન્ડ ન્યુટ્રિશન, તો વાલીઓને, મા બાપને આપણે સમજાવી શકીએ કે બાળકોના વિકાસ માટે કયા પ્રકારના ખોરાકના ઘટકો અંદર હોય તો એ બાળકનો વિકાસ સારી રીતે કરી શકે. તો આવો પણ કોઈ અભ્યાસ હાથ ધરી શકાય. તો આમ પ્યોર સાયન્સની વાત કરીએ તો દાખલા તરીકે કેમિસ્ટ્રીની વાત કરીએ તો એમાં જુદા જુદા પ્રકારના રસાયણોની વાત આવે છે, બરાબર. પછી રોગના દવાઓના સંદર્ભમાં વાત આવે છે. તો એવા કોઈ વિષય પસંદ કરો કે જે સીધો સમાજને ઉપયોગી થાય. તો આમ સમાજ ઉપયોગી સંશોધનો થાય તો જ એનું મૂલ્ય છે. બાકી ગમે તે વિષય ઉપર સંશોધન કરી અને થીસીસને કબાટમાં મૂકી દેવી એ વ્યાજબી નથી. એમાં સમય, શક્તિ અને પૈસાનો બગાડ થાય છે. તો મિત્રો, તમે સરસ રીતે કોઈ ટોપિક પસંદ કરો, કોઈકની મદદ લ્યો, માર્ગદર્શન લ્યો, જે લોકોએ આવું કામ કર્યું હોય એમની, અને લાઇબ્રેરી વર્ક કરો. લાઇબ્રેરીમાં જાઓ કે સંશોધનો કેમ થાય છે, કેવા સંશોધનો કેવી રીતે થાય છે એ અંગેની માહિતી મેળવો અને તમારી ટોપિકની પસંદગી કરો. આ માટે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Namaskar student. Today we will discuss about how to prepare a research proposal. You have already successfully completed your PhD entrance test, and after the completion of PhD entrance test, next step is to submit the research proposal in your respective research area. So in today's session we will discuss about what is research proposal, what are the prerequisites of a research proposal, structure of a research proposal, elements of a research proposal. So with this lecture you will get brief idea about of how to prepare a research proposal. So first we will start with what is research proposal. So as per the requirement of any university, for registering a PhD degree, student has to submit research proposal in a prescribed format. After getting this research proposal, student has to face the academic committee, that is called as a departmental research committee. Before that committee, student has to justify their topic. So research
proposal is an article that you share with the academic committee to justify why that research problem is important and what are the practical ways through which you will investigate that research problem. So here you have to suggest your future research topic by way of preparing a research proposal. So before the submission of that proposal, there are the several assumptions that we have to keep in your mind. First one is you have the ability to study in your chosen area. So normally when students wants to do any doctoral research, and first and foremost assumption is that you are capable for doing that research. And second important thing is you have a viable idea. So in a present day, these are the most important assumptions that you have to fulfill. So viable idea means what? Okay, whenever you are submitting your research proposal, so you are able to study your chosen topic up to doctoral level. And fundamentally, your idea should make sense, be of its doctoral students. Have not been done before. It means okay, whenever you will suggest, you will put your research proposal with any title. So it should be a novel idea. That idea or that research that has been not already done in the previous years. So if you will put innovative things in your research proposal, that is the prerequisites for a preparation of good research proposal. In your idea interest to you, it means whatever may be proposals you are preparing and submitting to the research committee, in that research topic you are really interested and you are really interested to conduct in-depth research, and you will be able to complete your doctoral research. And fourth one is that is you are at the position in your life where obtaining a PhD is achievable. It means with this novel idea you will be able to successfully completed your PhD research work. So this is the primary requirement before the preparing any research proposals. So whenever you will face your DRC committee, so your documents will be with the DRC committee. So in that committee, whatever may be content you have prepared in your research proposal, that you have to justify. So in that research proposal, first you have to identify a research problem. So for that purpose, it's a good problem to solve in a scientific way. And in research proposal, you have to also prove what is your action plan and how you are going to solve it. So in nutshell, research proposal is a plan of your research work formally prepared on a piece of paper with your novel idea. So that is called as a research proposal. And prerequisites to writing a research proposal. So whenever you are going to write any research proposal, first you have to identify your broad area of research. And in that broad area, what are the previous research has been done by the previous researcher, not only in Gujarat, but it should be in India level or at international level. So that type of the study, that types of the review work that you have to do. And then on the basis of that, what is going on and what is not going on, and which are the gaps where there is a need to conduct a research, that you have to be in a good way. Okay, now friends, now we will discuss about of the sections of research proposals. So in the research proposal,
First, that is a introductory sections. Second is a methodological sections, that is called as a research methodology, and third called as a concluding sections. So in the introductory sections there is a title page and introduction. Second section is methodology, that is descriptions of your research plan. In final sessions, that is called as a concluding sections, that covers the analysis and findings of the study. So now, step by step. First part is introductory section. Title page. So title page of research proposals that contains the following things. First, that is the title of your proposed research study, researcher's name and his affiliations or her affiliation, such as which class, and suppose here you are going for the preparing, that is called as a PhD. So in case that you can mention there. So that is title page. Now after the title page there is an introduction part. In the introduction portion of a research proposal is mainly aimed to provide the readers with a clear rationale of undertaking the present study on a part of the researcher. Okay, why you want to do study, what is the aspect that you have to cover in the introduction study. So while writing the research proposal with the introduction part, the following points you have to keep in your mind. A formal brief discussions about of the subject area or field to which present study belongs. And second one is broad perspective of the related past study. Rationale for doing the present research. Okay, why you want to do this research. Statement of the research problem. Then objectives of the study. So now one by one. Formal brief discussions about of the subject area of the study. So that sections will discuss about of the subject area is to be provided just to show link for the topic of the present research. Broad perspective of the related past literature. Here researcher has to suppose to provide a summarized review of related literature concerning with the present problem, to summarize what is already known and not known. Means which types of the study that has been done in a past and what types of the study still need to do for future research. Then third C point is rationale for doing the present research. Okay, why I want to do research. Here the researcher is required to provide a rationale for conducting the present study while arguing in the most logical and satisfying way. Then next is statement of the research problem. Here researcher has to suppose to provide the statement and define his research problem in a clear and concise way for getting other to know about what the problem is and what it needs to investigate. Means which title you want to select for your study. So while selecting a title, your title should be very, very clear. There should not be any question mark in your title, and normally that title should not be more than 20 words. And after reading that your title, anybody can easily understand what you want to say in your research proposal. So your title selection is most important for any research problem. Then whenever you are going for the making a literature review, so at that time you have to identify the 5C. So that 5C is you have to cite whatever may be literature review that you have done. So that you have to cite. Then whatever may be literature review available, you have to compare with the different study. Then another C is that is
critic. You have to critically evaluate each and every study, and then you have to contrast okay, what is in one study, what is in other study, where is the contradictions that you have to identify. After all these four, another one is called as a connect. Okay, all literature that has been done, whatever maybe past research is done, how you will connect in your research. That is important. On the basis of that, you have to identify the research gap. Whenever you will identify the research gap, and then next important points that you have to consider in your research is that is called as a purpose or objectives of the study. So whenever you are going to write your objectives, so it should be written in a very specific way. So I have identified that it should be a SMART objectives. So what is SMART objective? S means specific, M means measurable, A means achievable, R means realistic, and T means time. It means your objectives should be specific, to the point, whatever maybe you want to do. And normally objectives should start with the to identify, to study like that. And so that is called as a specific objective. Measurable means achievement or progress can be measured. And third, achievable, it means whatever may be objective you have identified or objective accepted by those responsible for achieving it. And realistic, objectives should be possible to attain. And in a, whatever may be, T means time, it means your PhD research period is minimum 3 years. So it should be achievable in a 3 years period. So here the researcher is supposed to state purpose or objective of his research study as clearly and concisely as possible. Then after that identifying of objectives, next step is to statement of hypothesis. So whenever you have done your literature review, after getting done through all this literature review, there will be some assumptions will be come out in your mind. That assumptions that you have to put here in the form of statement of hypothesis. So the researcher here is required to write down the hypothesis or set of few appropriate hypotheses. Here the research question describes the overall focus of the study, which is then broken down into different questions that has been addressing during the that study. It means your hypothesis should be in a broader sense, what you assume. And with this hypothesis, that hypothesis also should link with your research questions. What questions that has been arised in your mind. One of the thing is that what is the research question? So research questions means whenever you will give the answers of that questions, that you will achieve the objectives of study. So hypothesis and research questions, these are the two important parameters for any research proposal. Then after that, important sections of your research proposal is research methodology. In the research methodology sections, this section specifically focused on describing the planning on the part of researcher about the executions or finding answer to the problem or research question of his study. Okay, how you will conduct the research in your doctoral research, that plan you have to shown in the research methodology section. Here a researcher is supposed to describe and write down all what he is planning to do for realizing the objectives of study. So research methodology sections can be identified in a different way. First, that is called as a selections of the subject for the study. Second, decision about the methods of data collection. Third is decisions about of the research design.
Fourth is the procedure employed for data collection. So now we will discuss all these 4 points one by one. So selection of the subject or participants of the study. Here the researcher is supposed to discuss and write down the types of the subject or subject chosen for the study, including the methods used to select the participants. Here, which methods that has been applied to this research that he or she has to discuss. Then second one is decision about the instruments or methods of data collection. So here the researcher is supposed to mention about of the types of the instruments or methods or device that he will using for collecting the needed information or data from the subject of his study or other available resources. It means there are the 2 types of the data. One is called as a primary data, second is called as a secondary data. So primary data that you have to collect from your direct sources, like collection of this data through preparing a questionnaire to conduct a survey. Maybe it is a offline survey, online survey, maybe meeting with the several persons, schedules. So these are the different sources through you can collect the primary data. Secondary data that has been that data is publicly available in the form of published form. Maybe it is books, periodicals, annual reports, or that data is available on the different websites. So that is called as a secondary data. After that, you have to also identify the research instrument. Okay, suppose if you want to collect the data by questionnaire, so then in future you have to prepare the questionnaire. Then decision about of your research design used to carry out the research. So while conducting a research, a researcher is supposed to discuss and write about the design employed in the study. For example, in conducting an experimental research, a researcher is supposed to discuss the write about which methods he is going to use. It means the types of the research methodology may be considered as a experimental research, historical, survey, action research, or correlational research methods. So writing about of the procedure employed for the data collections. Here, earlier we have discussed there are the 2 types of the data. One is primary data, second is the secondary data. So now here you have to clarify for collecting this data which way you will collect. Suppose if you want to collect the primary data with observations, with questionnaires, with interview, with focus group discussions or personal meeting. So these are the way which you can collect that data that you have to discuss here, or any other things that has been related to, suppose your study is supported with the secondary data also. So from which source you will collect that data and how you will employ that data in your research study, that you have to clearly mention here. Now, third part, that is inferential and concluding sections. So in this section, research proposal is composed of the following subsections, that is called as a data analysis technique. Under this heading, while you are going to conduct your PhD research work, whatever may be data you have collected from different sources, primary data or secondary data, for analyzing that data with statistical or mathematical tools that you will use according to nature of your study, that you have to mention here in a clear way.
So this is the most important part of your study. It means you will identify your research technique. Even suppose if you are going to derive any model from your that study, so expected model you can also present here by providing the statistical or mathematical equations. Then next part is possible conclusion or findings of the study. So in this section, a researcher is supposed to write about of the possible conclusions or findings of the study that may be arrived at the results of efforts, maybe researcher in analyzing or interpretation of the collected information or data. It means that whenever you will analyze the data, from that analysis, what will be the possible conclusions you will draw on from your study that you have to mention in that section. In last sections that you have to also mention the possible benefits of the study. Okay, whatever may be study I have done, from that research, whom that research finding will be useful, and that findings can be utilized for the purpose of managerial implications. It means that whatever may be conclusion drawn, from that conclusion different authorities, maybe it's a government, NGO or any sections of the society, corporates, they can use your findings and they will implement in that organizations. That is called as a expected managerial implications from the study. Then last part you can mention is that about of limitations of the study. Okay, whatever may be study you've done, that study covers this area, and is there any limitations of your study like sampling, scope? That limitations you have to mention in that part. Then you can also mention your time schedule. Okay, if your research work is for 3 years, okay, during first 6 months, what you will do, second 6 months, third, fourth, and it means all 6 monthly review you have to also do with the research advisory committee. So here you can identify for 6 months schedule, and according to that you will be able to complete your study. And finally you have to write references. In that references, whatever may be a previous study you have mentioned in your literature review, that you have to cite here properly. Whatever may be websites you have been served during preparation of research proposals, and any books, any journals or anything else, annual reports or government publications that you have to mention here clearly in a proper way. So that is called as a writing down a bibliography or references. So this is all about of how to prepare a research proposal. So research proposal that has been covered important aspect, and normally the word limit of the research proposal is normally 2,000 to 3,000 words. So in that research proposal you have to prepare the title page, then your problem, then you go for the literature review, then you can write your research objective and research questions, then you have to mention the detailed research methodology, and then significance of the research research study, then possible outcomes from your study, its managerial implications, and finally you have to write the research references at the end of your research proposal. So this is all about of how to prepare research proposal, and I wish you all the best to all the students to submit excellent research proposal to the university. Thank you. આજના દિવસે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આયોજિત હાઉ ટુ પ્રિપેર અ રિસર્ચ પ્રપોઝલ સેમિનારમાં ઉપસ્થિત કાર્યક્રમના અધ્યક્ષ શ્રી આદરણીય કુલપતિ શ્રી નીલાંબરીબેન દવે મેડમ, વિષય નિષ્ણાંત
તરીકે ઉપસ્થિત એવા અનિલભાઈ અંબાસણા સાહેબ તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના MBA ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ શ્રી ડૉક્ટર સંજયભાઈ ભાયાણી સાહેબ તેમજ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત વિદ્યાર્થી મિત્રોને આ રિસર્ચ પ્રપોઝલ સંબંધિત માર્ગદર્શન સેમિનારમાં ઉપસ્થિત રહેવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આ કાર્યક્રમનું ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવેલું છે. તેમજ આ સેમિનાર તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ ઉપયોગી નીવડ્યું હશે તેવી આશા રાખું છું. ભવિષ્યમાં સમાજ અને રાષ્ટ્રને ખૂબ જ ઉપયોગી થાય તેવા સંશોધન કાર્યમાં તમામ વિદ્યાર્થી મિત્રો આગળ વધે તેવી હું આશા રાખું છું. આ સાથે ફરી વખત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વતી આપ સૌનો હું ખૂબ ખૂબ આભારી છું. અસ્તુ.